ગાંધીજીના ફોટાને જે માનતા નથી પોતાની સત્તા આવ્યા પછી ગાંધીજીની તસવીર જે દૂર કરે છે એ ગાંધી વિચારધારાના વિરોધીઓ એ બીજેપીની બી ટીમ બનીને કોંગ્રેસના વોટ કેમ તોડવા કોંગ્રેસને નુકસાન કેમ કરવું એ બંનેની મિલી ભગત થઈ અને ગુજરાતની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટીએ ઝંપલાવ્યું છે। એટલે કે જગદીશ ઠાકોરનું કહેવું છે કે આમ આદમી પાર્ટી એ ભાજપની બી ટીમ છે। આ આપ અને ભાજપ એ બંને ભાઈ ભાઈ છે અને ગુજરાતમાં કોંગ્રેસના મતોનું વિભાજન કરવા માટે આમ આદમી પાર્ટીની એન્ટ્રી થઈ છે। જો કે આ અંગે આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ કંઈક અલગ જ વિચાર ધરાવે છે। મોદીજી કે બાદ વો સોનિયા ગાંધી કો પીએમ કેન્ડિડેટ બના રહે હૈ ભાજપા વાલે ઉસ પે ઉનસે પૂછના ક્યા કહેંગે વો। હવે સવાલ એ છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાંથી સાચું કોણ। ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સક્રિયતા જોતા જ કોંગ્રેસમાં ચિંતાનો માહોલ છે। છેલ્લા 27 વર્ષોથી નંબર 2 ની જગ્યા ધરાવતી કોંગ્રેસ આ વખતે આ પોઝિશન માટે મહેનત કરી રહી છે ત્યારે આમ આદમી પાર્ટીની સક્રિયતા કોંગ્રેસને જરૂર પરેશાન કરી રહી છે। ગુજરાત કોંગ્રેસના પ્રમુખ જગદીશ ઠાકોર અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા અજય કુમારે પત્રકાર પરિષદ કરી જેમાં આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલને નવું નામ પણ આપી દીધું। અરવિંદ એડવર્ટાઇઝમેન્ટ પાર્ટી, અરવિંદ એક્ટર્સ પાર્ટી ઓર અરવિંદ એશ આરામ પાર્ટી કિસ તરહ સે દિલ્હી મે જનતા કો બેવકૂફ બના રહે, પંજાબ મે તો બનાયા હી હૈ, અબ ઉસ પંજાબ ઉસ પૈસે સે લેકર કે ગુજરાત મે જનતા કો દિગ્ભ્રમિત કરને કે લિયે બડા મોદી જી અરવિંદ કેજરીવાલ પહોંચ ગયે। એક વાત તો એ પણ છે કે ગુજરાત કોંગ્રેસ પોતાના ઉમેદવારની પ્રથમ યાદી 15મી સપ્ટેમ્બર સુધીમાં જાહેર કરી દેવાની હતી, પરંતુ એ જાહેરાત પણ હજુ ખોરંબે ચડી છે ત્યારે આમ આદમી પાર્ટી કોંગ્રેસના ઉમેદવાર લઈને થઈ રહેલા કકળાટ વચ્ચે આમ આદમી પાર્ટીની સક્રિયતાને કોંગ્રેસ સૌથી મોટો પડકાર પણ ગણી રહી છે। ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ।